આપણે આ સેવ બનાવવાની છે. ઘઉંના લોટની સેવ છે અને પાટીએ વણેલી સેવ છે ગામડાની. તો આપણે હવે સેવ બનાવીશું. સેવ બનાવવા માટે આપણે 1.5 લોટો પાણી નાખીશું. સારી રીતે ઉકાળવાનું છે. આપણું પાણી સરસ ઉકળી ગયું છે. સરસ ઉકળી ગયું છે. સરસ પાણી ઉકળી ગયું છે. તો આપણે ધીમે ધીમે અંદર સેવ એડ કરીશું. એક હારે નથી નાખવાની, થોડી થોડી નાખવાની છે. મળશે ને બફાવા એટલે આગળ ઉપર આવી જશે. મોળા કતરે ને તોય તે બપોરે જમવા બેહાડે ને એકટાણું કરવા તોય મોળી સેવ તો બનાવે. સરસ આવી ગઈ ને ઉપર આગળ સરસ થઈ જાય સેવ. થોડી વાર આપણે ઢાંકી દઈશું. ધીમા ગેસે રાખીને ઢાંકવાની છે. 5 થી 10 મિનિટ લાગે છે એને સેવને સરસ બફાતા. હજી આપણે વાર છે. આપણી સેવ સરસ બફાઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે. તો આપણે એને ઉતારી લઈશું. ઉતારીને આપણે એને જારીમાં નાખવાની છે. આપણે એવી રીતના એક વાટકો મૂકી દઈશું. એના ઉપર આ જારી મૂકીશું અને આપણે સેવને ઉતારી લઈશું. સેવને ઉતારી આપણે આવી રીતના જારીમાં નાખી દેવાની છે. આપણે હવે એને નીચે ઉતારી લઈશું. જારીને બહાર કાઢી લઈશું. પેલા બતાય તો જોરથી બોલજો. આપણી સેવ સરસ તૈયાર છે. તો આપણે હવે બાઉલમાં કાઢીશું. ઘી નાખવાનું છે. ઘી અને ખાંડ અને સેવ બહુ મજા આવે ખાવાની. આપણી સેવ સરસ તૈયાર છે. તો આપણે ને સર્વ કરીશું. બની ગઈ ને આપણી સરસ સેવ કાઠિયાવાડી અસર.